હેરોનના સૂત્રની મદદથી સોલ્વ કરવા માટેની રીત કે જેની અંદર આપણે એવું કીધું હતું કે એક ચતુષ્કોણ આકાર જે બનતો હોય એ ચતુષ્કોણ આકારને તમે જુદા જુદા ત્રિકોણોની અંદર વિભાજિત કરો અને જે ત્રિકોણ બને છે ત્રિકોણનું ક્ષેત્રફળ હેરોનના સૂત્રની મદદથી પહેલા મેળવી લો. હેરોનના સૂત્રની મદદથી આ જે ત્રિકોણનું ક્ષેત્રફળ મળે છે એ દરેક ત્રિકોણના ક્ષેત્રફળનો છોકરાઓ સરવાળો કરો. સરવાળો કરશો એટલે તમારે જે ચતુષ્કોણ આકાર હશે એનું ક્ષેત્રફળ મળશે. જોઈએ આપણે દાખલાઓ કે કેવી રીતના થાય છે. આપણી પાસે સ્વાધ્યાય 12 પેલો દાખલો છે. એક બગીચો ABCD ચતુષ્કોણ આકારનો બગીચો છે જેમાં C ખૂણો છે એવો એટલે કાટખૂણો લેવાનો છે. હું આકાર દોરું છું તો એક ખૂણો કેવો લેવો છોકરાઓ? કાટખૂણો. પછી મને આપ્યું છે બીજી બાજુ ખૂણો ચતુષ્કોણ આપણે રચવાનો છે. આપણે આવો ચતુષ્કોણ બનાવી નાખો. જોઈએ નામ આપવાનું છે. અહીંયા C કહેવાનું છે. અહીંયાથી શરૂઆત કરીએ કે A B C અને D ક્રમિક નામ ચતુષ્કોણના અપાઈ ગયા. આવો ચતુષ્કોણ બને છે. આનું ક્ષેત્રફળ આપણે હેરોનના સૂત્રની મદદથી મેળવવું છે. મને આપ્યું છે કે AB નું માપ 9. આ 9 મીટર છે. B થી C નું માપ છોકરાઓ 12 મીટર. C થી D નું માપ છે 5 મીટર. A થી D નું માપ છે 8. તો સૌથી પહેલા આપણે તો વિકર્ણનું માપ હોવું જોઈએ. એક વિકર્ણ દોરશું એટલે ચતુષ્કોણને બે જુદા જુદા ત્રિકોણમાં વિભાજિત કરશે. આપણે દોર્યો B થી D. હવે આ ત્રિકોણના ક્ષેત્રફળ માટે આપણી પાસે B થી D માપ હોવું જોઈએ. નથી તો આપણે આ 90 નો ખૂણો છે એટલે પાયથાગોરસ પ્રમેયનો ઉપયોગ કરી અને આપણે B થી D જે બાજુ છે એનું માપ મેળવી શકીએ. નેક્સ્ટ લેક્ચર જે આગળ હતો એમાં વાત કરી હતી પાયથાગોરસનો પ્રમેય કે જે કાટખૂણો હોય 90 નો ખૂણો આપેલો હોય એવા ત્રિકોણની કાટકોણ ત્રિકોણની અંદર પાયથાગોરસ પ્રમેયનો ઉપયોગ કરી શકીએ છીએ. પાયથાગોરસ પ્રમેય એટલે 90 ના ખૂણાની સામેની બાજુને કર્ણ કહેવાય. કર્ણનો વર્ગ બરાબર એના સિવાયની જે બે બાજુઓ વધે છે એ બે બાજુઓના જે માપ છે એનો પહેલા વર્ગ કરો અને પછી એનો સરવાળો કરો એટલો થશે. અહીં આ ત્રિકોણનું ક્ષેત્રફળ મેળવીએ. ત્રિકોણ BCD માટે ખૂણો C બરાબર છોકરાઓ કેટલો આવ્યો છે? 90 છે એટલે પાયથાગોરસ પ્રમેય મુજબ કર્ણ એટલે 90 ના ખૂણાની સામેની બાજુ B થી D નો વર્ગ બરાબર એના સિવાયની બે બાજુ B થી C નો વર્ગ પ્લસ C થી D નો વર્ગ. આમાં જે કિંમત છે મૂકીને સાદું આપીએ એટલે આપણને કર્ણનું જે માપ છે તે મળશે. છોકરાઓ B થી C બાજુનું માપ 12 નો વર્ગ પ્લસ C થી D
બાદ કરશો એટલે મળશે બધું જ મળી જાય છે ત્રિકોણ BCD નું ક્ષેત્રફળ બરાબર હેરોનના સૂત્રનો ઉપયોગ કરીને હેરોનનું સૂત્ર છે s કૌંસમાં s minus a કૌંસમાં s minus b કૌંસમાં s minus c આપણી પાસે બધી જ કિંમતો છે કિંમતો મૂકીએ s ની કિંમત છે 15 એને ગુણ્યા s minus a 3 એને ગુણ્યા 10 અને એને ગુણ્યા 2 સીધું ટીકી સંખ્યાનું વર્ગમૂળ છોકરાઓ નીકળતું નથી જુદા જુદા ભાગોમાં વિભાજિત કરી અવયવો પાડીએ 15 ને લખાશે 5 તેરી 15 એને ગુણ્યા 3 ના 3 એને ગુણ્યા 10 ને લખીએ 5 દુ 10 એને ગુણ્યા 2 બે વખત જે સંખ્યા છે એ વર્ગમૂળની બહાર આવશે 5 5 છે એક વખત બહાર આવશે 3 3 છે એક વખત બહાર આવશે અને 2 5 તેરી 15 દુ 30 મીટર સ્ક્વેર આટલું જે છે એ પહેલા ત્રિકોણનું આપણને છોકરાઓ ક્ષેત્રફળ જે છે એ મળે આવી જ રીતે બીજા ત્રિકોણનો ત્રણ બાજુનો આવે છે એના ઉપરથી ક્ષેત્રફળ મેળવીશું અને બંને બાજુનો સરવાળો કરશું એટલે આખા ચતુષ્કોણનું ક્ષેત્રફળ મળશે વિડિયો સ્ટોપ કરી પહેલા આપણો છોકરાઓ લખી લે જોઈએ છોકરાઓ બીજા ત્રિકોણનું ક્ષેત્રફળ મેળવી લઈએ ચાલો અહીં a બરાબર બાજુ છે 9 b બરાબર 13 અને c બરાબર 8 અર્ધ પરિમિતિ s બરાબર ત્રણેય બાજુના માપનો સરવાળો ભાગ્યા 2 9 13 8 ભાગ્યા 2 સરવાળો કરો છોકરાઓ એટલે આપણો સરવાળો મળશે 30 એને ભાગ્યા 15 દુ 15 મીટર આમાં પણ આપણને અર્ધ પરિમિતિ 15 મીટર મળે હવે s minus a મેળવીએ s છે આપણી પાસે 15 minus 9 15 માંથી છોકરાઓ 9 બાદ કરો એટલે વધશે 6 s minus b બરાબર 15 minus 13 15 માંથી 13 બાદ કરો એટલે વધશે 2 મીટર s minus c બરાબર 15 minus c ની કિંમત છે 8 15 માંથી 8 બાદ કરશો તો વધશે 7 મીટર હવે ત્રિકોણ BDA નું ક્ષેત્રફળ બરાબર હેરોનના સૂત્રનો ઉપયોગ કરીએ s minus a s minus b s minus આપણી પાસે દરેક કિંમતો છે કિંમત મૂકીએ s ની કિંમત 15 ગુણ્યા 6 ગુણ્યા 2 ગુણ્યા 7 સીધું એની સંખ્યાનું વર્ગમૂળ નથી નીકળતું ભાગ પાડશું 5 તેરી 15 ગુણ્યા 3 દુ 6 ગુણ્યા 2 ગુણ્યા 7 છોકરાઓમાંથી 3 વર્ગમૂળની બહાર આવશે એને ગુણ્યા 2 બહાર આવશે એને ગુણ્યા 7 કે 5 એક એક વખત છે એટલે બહાર આવશે નહીં વચ્ચે વર્ગમૂળમાં 7 પંચા 35 3 દુ 6 વર્ગમૂળમાં 35 મીટર બરાબર આપણે અહીંયા 35 નું વર્ગમૂળ છે લેવાનું છે આની કિંમત આપણને આશરે 35.5 મળશે કેવી મળશે આશરે પરફેક્ટ કિંમત મળે નહીં કુલ ક્ષેત્રફળ કેટલું થશે કુલ ક્ષેત્રફળ બરાબર ત્રિકોણ આપણે જે આગળ મેળવ્યું BCD નું ક્ષેત્રફળ પ્લસ ત્રિકોણ BDA નું ક્ષેત્રફળ છોકરાઓ આપણે પહેલા કેટલું ક્ષેત્રફળ મળ્યું છે 30 મીટર સ્ક્વેર
છોકરાઓ બીજો દાખલો જોઈએ આગળ એવો જ આપ્યો છે કે ચતુષ્કોણ છે ABCD એનું આપણે ક્ષેત્રફળ શોધવાનું જે આપ્યું છે તે આકૃતિ દોરીએ એક AB આપ્યો છે પછી BC C થી D D થી A નામ આપી દઈએ A B C અને D અને AC કર્ણનું માપ આપેલું છે 5 સેમી A થી B 3 સેમી B થી C 4 સેમી C થી D 4 સેમી અને A થી D 5 સેમી માં શું કરશું છોકરાઓ પહેલા એક ત્રિકોણનું ક્ષેત્રફળ મેળવશું પછી બીજા ત્રિકોણનું ક્ષેત્રફળ મેળવશું અને બંને ક્ષેત્રફળનો આપણે સરવાળો કરશું ત્રિકોણ ABC માટે A બરાબર 3 B બરાબર 4 અને C બરાબર માપ આવશે સોરી હા ત્રીજી બાજુ A થી C બરાબર માપ આવશે 5 અર્ધ પરિમિતિ મેળવવાની અર્ધ પરિમિતિ S બરાબર ત્રણેય બાજુના માપનો સરવાળો ભાગ્યા સરવાળો કરીએ 3 + 4 + 5 ભાગ્યા ત્રણેયનો સરવાળો કરશું એટલે આપણને છોકરાઓ મળશે 12 6 2 12 કેટલી અર્ધ પરિમિતિ મળે છે 6 સેન્ટીમીટર અર્ધ પરિમિતિ મળ્યા પછી S - A S - B S - C S ની કિંમત મળે છે 6 માઈનસ A ની કિંમત 3 મળશે 3 સેમી S - B બરાબર 6 માઈનસ B ની કિંમત 4 વધશે 2 સેન્ટીમીટર S - C બરાબર 6 માઈનસ 5 આપણને મળશે 1 સેન્ટીમીટર હવે ત્રિકોણ ABC નું ક્ષેત્રફળ બરાબર હેરોનના સૂત્રનો ઉપયોગ કરીએ S S - A S - B S વર્ગમૂળમાં S ની કિંમત એટલે અહીંયા આવશે 6 એને ગુણ્યા S - A 3 એને ગુણ્યા 2 અને S - AC ની કિંમત થશે 1 ભાગવાડીએ 6 ના 3 દુ 6 એને ગુણ્યા 3 એને ગુણ્યા 2 એને ગુણ્યા 1 3 છે વર્ગમૂળની બહાર આવશે એને ગુણ્યા 2 બહાર આવશે એને ગુણ્યા 1 નું વર્ગમૂળ નીકળે 3 દુ 6 એકા 6 સેમી આપણને છોકરાઓ પહેલા ભાગનું ક્ષેત્રફળ આટલું મળે છે પછી બીજા ભાગનું ક્ષેત્રફળ આવી રીતે મેળવશું અને બંનેનો શું કરીશું સરવાળો વિડિયો સ્ટોપ કરી પહેલા આટલું લખી લો આપણે જે બાકી છે બીજો ભાગ ગણીએ ત્રિકોણ ACD નું ક્ષેત્રફળ માટે પહેલા બાજુઓ લખશું A બરાબર કેટલી બાજુ છે 5 B બરાબર 5 અને C બરાબર છોકરાઓ મળે છે 4 અર્ધ પરિમિતિ મેળવીએ બીજા ત્રિકોણ માટે S બરાબર ત્રણેય બાજુના માપનો સરવાળો 5 + 5 + 4 ભાગ્યા 5 5 4 નો સરવાળો આવશે 10 ને 4 14 ભાગ્યા 7 દુ 14 7 સેમી છે આપણને અર્ધ પરિમિતિ મળે છે હવે S - A બરાબર 7 - 5 7 માંથી 5 બાદ કરો તો 2 સેમી S - B બરાબર 7 - 5 બરાબર 2 સેમી S - C બરાબર 7 - 4 એટલે વધશે છોકરાઓ 3 સેમી હેરોનનું સૂત્ર વાપરી આપણે ક્ષેત્રફળ મેળવીએ હવે ત્રિકોણ ACD નું ક્ષેત્રફળ બરાબર
મળે છે. હવે આખા ચતુષ્કોણ ABCD નું આપણે ક્ષેત્રફળ મેળવવાનું છે. ચતુષ્કોણ ABCD નું ક્ષેત્રફળ બરાબર બંને ત્રિકોણના ક્ષેત્રફળનો સરવાળો કરીશું. ત્રિકોણ ABC નું ક્ષેત્રફળ પ્લસ ત્રિકોણ ACD નું ક્ષેત્રફળ. છોકરાઓ ત્રિકોણ ABC નું ક્ષેત્રફળ આપણને 6 મળ્યું હતું પ્લસ અહીંયા મળે છે 9.2. 6 અને 9.2 નો સરવાળો કરશો એટલે આપણને મળશે 15.2 સેમી સ્ક્વેર. આપેલ ચતુષ્કોણ ABCD છે એનું ક્ષેત્રફળ 15.2 સેમી સ્ક્વેર થાય છે. લખી લો છોકરાઓ.